હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઇલી વિડીયોની તમને માહિતી મળશે. હવે જોવાનું છે આપણે મોરબી જિલ્લા વિશેની માહિતી. ગુજરાતના મોરબી જિલ્લાનો વિશે માહિતી મેળવવાની છે. ગવર્મેન્ટ જોબની અંદર ખૂબ જ ઉપયોગી એવી માહિતી. પ્રશ્ન નંબર 1, મોરબી મચ્છુ નદીના કિનારે આવેલું છે. ક્યાં આવેલું છે? મચ્છુ નદીના કિનારે આવેલું છે. 2 નંબર, મોરબીમાં આવેલું મીણ મંદિર તેની ઉત્કૃષ્ટ સ્થાપત્યના કલાને કારણે જાણીતું છે. 3 નંબર, નવલખી મોરબી જિલ્લાનું એકમાત્ર બંદર છે. કયું એકમાત્ર બંદર કયું છે? તો નવલખી બંદર છે. મોરબીમાં ઘડિયાળ બનાવવાનો ઉદ્યોગ વિકસ્યો છે. અજંટા અને ઓરપેટની ઘડિયાળનું વડું મથક પણ ક્યાં આવેલું છે? મોરબીની અંદર. સ્ટાઇલ ઉદ્યોગ પણ ખૂબ જ વિકસ્યો છે. સ્ટાઇલ ઉદ્યોગ જે આપણે નીચે પાથરી છે તે. 5 નંબર, આ ઉપરાંત ચિનાઈ માટીના વાસણો, ટાઇલ્સ ઉદ્યોગનો વિકાસ પણ સારો એવો થયો છે. 6 નંબર, મોરબીના રાજા વાઘજી ઠાકોરે તેમના પત્ની મણિબાઈની યાદમાં બનાવેલું મણિ મંદિર વાઘ મંદિર શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. 7 નંબર, મોરબી પાસેનું ટંકારા સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ છે. કેવી? ટંકારા કોની જન્મભૂમિ છે? એ રીતના સવાલ ઘણી વખત પૂછાયેલો છે. તો સ્વામી દયાનંદની. 8 નંબર, વાંકાનેરમાં રામપરા અભયારણ્ય આવેલું છે. કઈ જગ્યાએ? વાંકાનેરમાં શું આવેલું છે? રામપરા અભયારણ્ય. 9 નંબર, નવલખી બંદર મોરબીમાં આવેલું છે. 10 નંબર, વાંકાનેરમાં મચ્છુ નદીના કિનારે ગ્રીસ રોમન પદ્ધતિના શિલ્પ અને સ્થાપત્ય પ્રમાણે બનાવેલા રાજમહેલ અમલ પેલેસ જોવાલાયક સ્થળ છે. 11 નંબર, મોરબીની સ્થાપના કચ્છના જાડેજા કોયાજીએ કરી હતી. 12 નંબર, મોરબીમાં મીણ મંદિર, દરબાર ગઢ, વેલ્ડિંગ સેક્રેટરી એન્ડ ઝૂલતો પુલ વગેરે સ્થાપત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂના છે. 13 નંબર, મોરબીની રચના 5 ઓગસ્ટ 2013માં રાજકોટ, જામનગર અને સુરેન્દ્રનગરમાંથી થઈ હતી. ક્યારે? 15મી ઓગસ્ટે. કોણે કરી હતી? નરેન્દ્ર મોદીએ કરી હતી. ત્યારે મુખ્યમંત્રી હતા આપણા ભારત ગુજરાતના. હવે મોરબી જિલ્લામાં ક્યાં ક્યાં ગવર્મેન્ટ જોબની અંદર ખૂબ જ ઉપયોગી એવા પ્રશ્ન ક્યાં ક્યાં પૂછે છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. કે ગુજરાતમાં ટાઇલ્સ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો જોશે મોરબીની અંદર. 2 નંબર, ઘડિયાળ ઉદ્યોગ માટે ગુજરાતનું કયું શહેર જાણીતું છે? તો જોશે મોરબી. 3 નંબર, રામપુરા અભયારણ્ય ક્યાં જિલ્લામાં આવેલું છે? તો જોશે મોરબીમાં. 4 નંબર, અમલ પેલેસ ક્યાં આવેલો છે? તો જોશે વાંકાનેરમાં. 5 નંબર, શ્રીમદ રાજચંદ્રની જન્મભૂમિ ક્યાં આવેલી છે? તો વવાણિયા. 6 નંબર, આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ક્યાં આવેલી છે? તો જોશે ડંકારા. 7 નંબર, મુખ્ય મથક કયો છે મોરબીનું? તો મોરબી જ આવશે. તેમના કેટલા તાલુકા છે? 5 તાલુકા છે. ક્યાં ક્યાં? મોરબી, મિયાણા, હળવદ, વાંકાનેર અને ડંકારા. તેની મુખ્ય નદી કઈ છે? તો મચ્છુ અને બ્રહ્મણી તેમની મુખ્ય નદી છે. 10 નંબર, મોરબી જિલ્લાની સરહદ કચ્છ, સુરેન્દ્રનગર અને રાજકોટ અને જામનગરને મળે છે. કેટલી? 4 જિલ્લાને તેમની સરહદ મળે છે. કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગર. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો મોરબીનો? તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.